હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ મુક્તિસ કિચન. હું છું મુક્તિ પંડ્યા. આજે હું લઈને આવી છું એકદમ ટેસ્ટી, ક્રિસ્પી, એકદમ ખસ્તા એવી અહીંયા આપણે મઠરી બનાવવાની છે. અહીંયા જે આપણે મઠરી બનાવવાની છે એકદમ જ ખસ્તા બનાવવાની છે અને અહીંયા આપણે વેલણનો ઉપયોગ કર્યા વગર આ મઠરી બનાવવાની છે. અને અહીંયા જે આપણે મઠરી બનાવવાની છે એમાં આપણે બહુ મેદાનો બી ઉપયોગ નથી કરવાનો. તો અહીંયા આ મઠરી કેવી રીતે બનાવીશું એ હવે આપણે જોઈ લઈએ. તો મેદાની ઓછો ઉપયોગ કર્યા વગરની મઠરી બનાવવા માટે એક વાસણમાં મેં અહીંયા અડધો કપ મેદો લીધો છે અને 1 કપ જેવો મેં ઘઉંનો લોટ લીધો છે. જે આપણે રોટલી કરીએ છીએ એ જ એવો ઝીણો ઘઉંનો લોટ લેવાનો છે અને અહીંયા અડધો કપ જેવો મેદો લેવાનો છે. હવે અહીંયા મેદો અને ઘઉં લઈ લીધા પછી આની અંદર આપણે એડ કરવાનું છે 1 ચમચી જેવું મરીનો પાવડર. અહીંયા જે મરીનો પાવડર છે એ તમારે અહીંયા અધકચરો વાટીને લેવાનું છે અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. મીઠું ધ્યાનથી એડ કરવાનું, બહુ અહીંયા વધારે એડ નથી કરવાનું. અને અડધી ચમચી જેવું અહીંયા આપણે શેકેલું જીરું એડ કરીશું. તમારે અહીંયા જીરુંની જગ્યાએ જો અજમાનો ઉપયોગ કરવો હોય તો તમે કરી શકો છો. હવે જીરું એડ થઈ જાય પછી આ બધો જ મસાલો અને બંને લોટને આપણે આ રીતે પહેલાં તમારે અહીંયા મિક્સ કરી દેવાનું છે. બરાબર સરખો રીતે બધું મિક્સ થઈ જાય એવી રીતે તમારે અહીંયા મિક્સ કરવાનું રહેશે. અને આ રીતે થોડુંક લોટના વચમાં તમારે આ રીતે ખાડો કરી દેવાનો છે. હવે આ રીતે લોટના વચમાં ખાડો થઈ જાય પછી આની અંદર આપણે ઘીનું મોયણ એડ કરવાનું છે. તો અહીંયા મેં 7થી 8 ચમચી જેટલું ઘી લીધું છે, જેને પહેલાં તમારે આ રીતે હલકું ગરમ કરીને લેવાનું છે. પણ અહીંયા ઘી તમારે એકસાથે ઉપયોગમાં નથી લેવાનું. આ રીતે 2 મોટા ચમચા જેટલું તમારે અહીંયા ઘી લેવાનું છે. 2 ચમચા જેટલું ઘી લેવાઈ જાય પછી એકદમ હલકા હાથે તમારે મિક્સ કરવાનું, કારણ કે અહીંયા ઘી તમારું થોડું હોફાળું ગરમ હોવું જોઈએ. પછી આ રીતે ઘી એડ થઈ જાય અને લોટને બધો બરાબર તમારે ઘીમાં સાથે પહેલાં તમારે મિક્સ કરવાનું છે. અને અહીંયા જે આપણને બાઇડિંગ કરવાની છે એવી તમારે અહીંયા આ રીતે નથી કરવાની. તમે જોઈ શકો છો કે હજી પૂરું સરસ એવું બાઇડિંગ નથી આવતું. તો અહીંયા ફરીથી આપણે લોટને આ રીતે થોડોક પહેલાં તમારે હાથેથી ક્રમ્બલ કરી દેવાનું અને છૂટો કરી દેવાનો રહેશે. પછી ફરીથી આપણે 1 ચમચા જેટલું અહીંયા ઘી લેવાનું છે. અહીંયા ઘી જેમ જરૂર પડે એમ જ તમારે લેવાનું છે. બહુ અહીંયા એડ બી નહીં કરવાનું અને બહુ ઓછું એડ બી નથી કરવાનું. અને પછી બધું જ અહીંયા લોટ ઘીની સાથે તમારે મિક્સ કરી દેવાનું છે. એક લોટનો જે કણ હોય એ બરોબર ઘીની સાથે મિક્સ થવું જરૂરી છે. તો જ તમારી અહીંયા જે મઠરી છે એકદમ જ એવી સરસ એવી ખસ્તા જેવી બનશે. જે બહાર બજારમાં ફરસાણની દુકાનમાં મળે છે એવી બનીને રેડી થશે. અને આ રીતે એનું લોટનું બાઇડિંગ થવું જરૂરી છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે આપણે એકદમ જ કડક લોટનું બાઇડિંગ થવું જ જોઈએ. એ રીતનું તમારે અહીંયા ઘીનું મોયણ એડ કરવાનું છે. તમે જો અહીંયા ઘીનો ઉપયોગ ના કરવો હોય તો તેલનો બી ઉપયોગ કરી શકો છો, પણ તેલ બી તમારે આ રીતે થોડું હુંફાળું ગરમ લેવાનું. હવે અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરીશું. અહીંયા પાણી બી તમારે હુંફાળું ગરમ હોય એવું જ લેવાનું છે. પાણીની જગ્યાએ તમે અહીંયા દૂધનો ઉપયોગ કરી શકો છો, પણ દૂધ બી અહીંયા તમારે હુંફાળું ગરમ હોય એવું લેવાનું રહેશે. અને થોડું થોડું પાણી એડ કરીને તમારે ડો બાંધીને રેડી કરવાનું છે. ધ્યાન રહે કે અહીંયા પાણીનો ઉપયોગ બહુ નથી કરવાનો. આપણે ફક્ત લોટ ભેગો થાય એટલો જ તમારે અહીંયા પાણીનો ઉપયોગ કરવાનો છે. અને આ રીતે તમારે લોટ બાંધીને રેડી કરવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે બહુ જ પાણીનો ઓછો ઉપયોગ કર્યા વગર આપણે આ લોટ બાંધીને રેડી કરવાનો છે. અને આ રીતનો સોફ્ટ ડો બાંધવાનો છે. બહુ પાણીનો ઉપયોગ અહીંયા નથી કરવાનો, એ ખાસ ધ્યાન રાખજો. અને ઘીનું મોયણ તમારું એકદમ પરફેક્ટ હોવું જોઈએ. પછી આ લોટને આ રીતે તમારે થોડોક રાઉન્ડ શેપ કરી દેવાનો અને સરસ એકદમ લોટમાં ક્રેક ના રહે એ રીતે તમારે મિક્સ કરી દેવાનું રહેશે. અને પછી આ લોટને તમારે રેસ્ટ આપવાનું છે. અહીંયા રેસ્ટ આપવો ખૂબ જરૂરી છે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું. અહીંયા અડધો
કલાક જેટલો તો તમારે રેસ્ટ આપવો જ જરૂરી છે. અને એના ઉપર આ રીતે કોઈ બી વાસણ તમારે ઢાંકી દેવાનું છે. ધ્યાન રહે કે આ લોટ ઉપર કોઈ બી વાસણ જ ઢાંકવાનું, ભીનો રૂમાલ કે ભીનું કપડું તમારે નથી ઢાંકવાનું. અડધો કલાક થઈ જશે પછી તમે ખોલીને જોશો તો લોટ ઉપર આ રીતે સફેદ તમને બબલ્સ થતા દેખાશે. મીન્સ કે અહીંયા લોટ આપણો સરસ એવો સેટ થઈ ગયો છે. અને લોટની અંદર આ રીતે તમે જોઈ શકો છો કે એકદમ જ ક્રીસ પડે એવો લોટ તમારો અહીંયા થઈ ગયેલો હશે. એટલે કે જે તમે અહીંયા ઘીનું મોયણ એડ કર્યું છે એ પ્રમાણે તમારે અહીંયા લોટ સરસ એવો અંદર સેટ થઈ ગયો છે. અને અહીંયા આ રીતે થવું જરૂરી છે, તો તમારી મઠરી એકદમ જ સરસ એવી બનશે. હવે લોટને આ રીતે કિચન પ્લેટફોર્મ પર લઈ લેવાનું અથવા તો કોઈ મોટા વાસણમાં લઈ લેવાનું અને 2 થી 3 મિનિટ માટે લોટને આ રીતે એક સરખો તમારે મસળવાનું છે. જે રીતે હું કરું છું એ જ રીતે તમારે મસળવાનું છે. એકદમ ખેંચીને તમારે મસળવાનું રહેશે, જેથી જે આપણે ઘીનું મોયણ એડ કર્યું છે એ સરસ રીતે લોટમાં મિક્સ થઈ જશે અને લોટ અંદર સુધી તમારો સોફ્ટ થઈ જશે. આ રીતે થઈ જાય પછી આપણે લોટને વચ્ચેથી આ રીતે 2 ગુલ્લા જેટલો આપણે કટ કરી દઈશું. અને તમે જોઈ શકો છો કે અંદર સુધી એવી જારી એવી પડે છે. પછી બીજો લોટને આ રીતે તમારે વાસણમાં લઈ લેવાનો અને એક લોટનો લુવો લેવાનો, એને પહેલાં હાથેથી આ રીતે રાઉન્ડ શેપ આપવાનો અને પછી આ રીતે 2 હાથની મદદથી તમારે લંબાઈમાં રાઉન્ડ શેપ કરી દેવાનો રહેશે. આ રીતે એક સરખો થઈ જાય પછી તમારે આને ચાકુની મદદથી 1 ઇંચ જેટલું તમારે આને કટ કરવાનું છે. તમારે કેટલી મોટી જાળી કરવી છે એ પ્રમાણે તમારે આને કટ કરવાના રહેશે. તો 1 ગુલ્લાને આ રીતે તમારે કટ કરવાના. મેં 1 ઇંચ, અડધી ઇંચ જેટલા જ લુવાને કટ કરેલા છે. તમારે જે સાઇઝમાં કટ કરવા હોય કરી શકો છો. હવે આ બધા લોટને આપણે એક પ્લેટમાં લઈ લઈશું અને ફરીથી કિચન પ્લેટફોર્મ પર આપણે એક લુવો લઈશું અને હાથની હથેળીની મદદથી તમારે આ રીતે પૂરી બનાવવાની રહેશે, એટલે કે મઠરી બનાવવાની રહેશે. અહીંયા આપણે વેલણનો ઉપયોગ જરા બી નથી કરવાનો, એક ખાસ ધ્યાન રાખવાનું છે. વેલણનો ઉપયોગ કરવાથી તમારી આ મઠરી એકદમ પતલી બની જશે અને જે મઠરી આપણે ખાવાની છે એનો સ્વાદ નહીં આવે. પછી આ રીતે થઈ જાય પછી આવી રીતે કોઈ બી કાંટાવાળી ચમચી કે ચાકુથી આગળ અને પાછળ તમારે આ રીતે કાણા પાડી દેવાના છે, જેથી અહીંયા પૂરી તમારી એટલે મઠરી તમારી અહીંયા ફૂલવી ન જોઈએ. ફૂલશે તો અંદર સુધી એકદમ ખસ્તા નહીં બને. તમને ફરીથી હું બતાવું કે એક લુવો આવી રીતે પ્લેટફોર્મ પર અથવા પાટલા પર મૂકવાનો અને હાથની હથેળી જે આપણી હોય છે એની સાઈડનો પામ હોય છે એ તમારે આ રીતે પ્રેસ કરવાનું. થોડું આગળ પાછળ પ્રેસ કરવાનું રહેશે અને સાઈડની કિનારી આ રીતે થોડી તમારે પતલી કરી દેવાની અને આગળ અને પાછળ જે શેપ તમને આપવો હોય લંબગોળ, ગોળ, એ શેપ તમે આપીને આ મઠરી બનાવીને રેડી કરવાની છે. અને આટલી જ તમારે જાળી રાખવાની રહેશે, પતલી અહીંયા નથી કરવાની. અને આગળ અને પાછળ આ રીતે મઠરીમાં કાણા પાડવું જરૂરી છે. તો આ રીતે તમારે બધી જ મઠરીઓ બનાવીને રેડી કરી લેવાની. તો અહીંયા આપણે બધી જ 2 પ્લેટ ભરીને આપણે મઠરી બનાવી દીધેલી છે, તમે જોઈ શકો છો. તો અહીંયા હવે આપણે આને રેસ્ટ આપીશું જેથી એ સરસ રીતે સેટ થઈ જાય. 10 મિનિટને રેસ્ટ આપીએ છીએ ત્યાં સુધી આપણે તેલને સાઈડમાં ગરમ કરવા મૂકી દેવાનું. અને તેલનું ટેમ્પરેચર પર અહીંયા ખૂબ જરૂરી છે કે કેવું રાખવાનું. હું તમને એક ટુકડો નાખીને બતાવું તો જો આ રીતે તરત જ ઉપર આવી જાય તો તેલ અહીંયા તમારું આટલું ગરમ ના હોવું જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાનું છે. અને આ રીતે થોડી વાર રહીને પછી ઉપર આવે એટલું તેલ તમારું અહીંયા ગરમ હોવું જોઈએ, એટલે કે મીડિયમ તેલ તમારું ગરમ હોવું જોઈએ. બહુ ગરમ નહીં અને બહુ ઠંડુ નહીં, એવું તેલનું ટેમ્પરેચર હોવું જરૂરી છે. પછી ગેસની ફ્લેમ તમારે સ્લો કરી દેવાની અને એક મઠરીઓને આ રીતે તમારે જેટલા પેનમાં આવે એટલું તમારે એડ કરી દેવાનું છે. આ રીતે થોડી વારમાં ઉપર આવશે, પણ શરૂઆતમાં તમારે આ બધી મઠરીઓને પલટાવવાની નથી. 1 થી અડધી મિનિટ જેવું થાય પછી તમારે આ રીતે કોઈ બી કાંટાવાળી ચમચી કે ચમચીની મદદથી તમારે પહેલાં થોડી
મઠરીઓને ઉપરથી આવી રીતે પ્રેસ કરી દેવાની અને બીજી અડધી મિનિટ જેવું થાય પછી તમારે આ બધી જ મઠરીઓને એક એક કરીને તમારે પલટાવવાની છે. એટલે કે આ રીતે તમે જોઈ શકો છો કે કોઈ બી ચમચી કે ચાકુ કે તમને જેના સાથે ફાવે તમારે એની સાથે આ રીતે લેવાની અને બધી જ મઠરીઓને આ રીતે પલટાવવાની છે. આપણે જારાનો ઉપયોગ હમણાં નથી કરવાનો. જો જારાનો ઉપયોગ તમે કરશો અને બધી એકસાથે ફરાવશો તો મઠરીઓ અહીંયા તૂટી જશે, કારણ કે એકદમ જ અહીંયા ખસ્તા બની હોય છે. એટલે અહીંયા આપણે આ રીતે કાંટાવાળી ચમચીથી બધી જ મઠરીઓને એક એક કરીને તમારે ફ્લિપ કરતું જવાનું અને ફ્રાય કરતું જવાનું. અહીંયા બધી જ મઠરીઓને તમારે સ્લો ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવાનું રહેશે. જો ઉતાવળ કરશો તો અંદરથી કાચી રહેશે અને ઉપરથી એકદમ જ બ્રાઉન બની જશે. થોડીવાર પછી આ મઠરીઓનો કલર એકદમ સુનહરી રંગનો આવશે. તમે જોઈ શકો છો કે આ રીતનું સુનેરી ગોલ્ડન સુનેરી રંગનો થાય એટલું તમારે અહીંયા આને ફ્રાય કરવાની છે. એટલે એક બેચને ફ્રાય કરતાં 5થી 6 મિનિટનો સમય લાગતો હોય છે. અને પછી આ રીતે બધી જ મઠરીઓને લઈ લેવાની અને બરાબર વધારાનું તેલ કાઢી દેવાનું અને આને હવે આપણે એક પ્લેટમાં લઈ લઈશું. ફરીથી હું તમને બતાવું કે મઠરીઓને કેવી રીતે ફ્રાય કરવાની. ગેસની ફ્લેમ સ્લો રાખવાની. બધી જેટલી કઢાઈમાં આવે એટલી મઠરીઓ એડ કરવાની. અડધી મિનિટ થાય એટલે મઠરીઓને આ રીતે પ્રેસ કરવાનું. 1 મિનિટ જેવું થાય પછી બધી મઠરીઓને ફ્લિપ કરી દેવાની અને ફ્લિપ કરતા જવાનું અને ગોલ્ડન સુનેરી રંગની થાય ત્યાં સુધી તમારે સ્લો ગેસ ઉપર ફ્રાય કરવાનું છે. અને આ રીતે ગોલ્ડન સુનેરી રંગની થઈ જાય પછી બધી જ મઠરીઓને તમારે બધી જ ફ્રાય કરીને તમારે એક પ્લેટમાં લઈ લેવાની છે. તો આ રીતે આપણે બધી જ મઠરીઓને ફ્રાય કરીને રેડી કરી લીધેલી છે. હવે આ બધી જ મઠરીઓને આપણે રૂમ ટેમ્પરેચર ઉપર ઠંડી થવા દેવાની છે, કારણ કે અંદર સુધી એ ગરમ હોય છે. જો ગરમમાં તમે તોડશો તો તમને એમ લાગશે કે કાચી છે. અહીંયા બધી મઠરીઓ આ રીતે ઠંડી થઈ જશે પછી તમે તોડીને જોશો તો એક એક મઠરી એકદમ ક્રિસ્પી, ખસ્તા અને અંદરથી એકદમ સોફ્ટ અને ખાવાની એટલી જ મજા આવશે. પણ એની આ રીતે બનાવવાની અને ટિપ્સ સાથે ખૂબ જરૂરી છે. અને અહીંયા મઠરી આ રીતે તમારી થોડીક જાડી અને એકદમ જ તળવાનું ટેમ્પરેચર પરફેક્ટ હોવું જોઈએ. અંદર ઘીનું જે મોયણ તમે એડ કરો છો એ બી પરફેક્ટ માપ હશે તો એકદમ તમારી ખસ્તા બનશે. અહીંયા આપણે મરી પાવડરનો ઉપયોગ કર્યો છે. તમારા ટેસ્ટ પ્રમાણે કેટલી તમને તીખી રાખવી છે એ પ્રમાણે તમે એડ કરી શકો છો. અને તમે આ દિવાળી પર આ તહેવારો ઉપર કે ઘરમાં ક્યારે બી નાસ્તામાં ખાવાની મજા આવે એવી આ મઠરી બનીને રેડી છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો. અને તમને જો મારી આ રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઈક કરજો, શેર કરજો અને કેવી લાગી મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. થેન્ક યુ ફોર વોચિંગ.